સ્મશાનમાં ટોળે વળેલા મરદાઓનો વાર્તાલાપ. એમ્બ્યુલન્સ અને સબવાહિનીઓની દર મિનિટે કાન ચીરતી સાયરનો, દવા નથી, ખાટલા નથી, ઓક્સિજન કે ઇન્જેક્શન કશું જ નથી ના પોકારો. અલ્યા મરી ગયો, હવે કમસે કમ સબવાહિની તો આપો ના આર્તનાદ. આ બધા શોર બકોરથી પરેશાન થઈ સ્મશાનવત શાંતિની શોધમાં હું સ્મશાને ગયો. દસેક મરદા સાગમટે સળગી રહ્યા હતા ને બીજા પચાસેક થોડા મોડા પડ્યાના અફસોસ સાથે કતારમાં હતા. માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સના ઝમેલામાંથી છૂટેલા મરદાઓ થોડાક રિલેક્સ લાગતા હતા. હા, અહીં સુધી પહોંચવા એમ્બ્યુલન્સથી લઈને સબવાહિની સુધીની પડોજણ અને દોડધામથી થોડાક થાકેલા ચોક્કસ હતા, પણ આ જીવનની છેલ્લી લાઈન છે એનો હાશકારો પણ હતો. મહામારીનો અંત તો ના આવ્યો, પણ જિંદગીની હાડમારીમાંથી છૂટવાનો સંતોષ એમના ચહેરા પર સ્પષ્ટ છલકતો હતો. બસ એકવાર સળગી જઈએ પછી આપણને કોઈ ચમરબંધી પણ લાઈનમાં નહીં ઊભા રાખી શકે એવા આત્મસંતોષ વચ્ચે મરદાઓ ટોળે વળી વાતે વળગ્યા. મેં સ્મશાનની દિવાલે કાન ટેકવી અને સાંભળવાનું શરૂ કર્યું. એક મરદાએ બીજાને પૂછ્યું, કેવી રીતે? રેમડીસિવીર. બીજું ઊંડો શ્વાસ લઈને બોલ્યું, ના રે ના, ઓક્સિજન. બધા મરદા ગણગણ કરતા એકબીજાને કોમન સવાલ પૂછતા હતા, અહીં કેવી રીતે પહોંચ્યા? અને સામૂહિક કલબલ શરૂ થઈ, લારી, રિક્ષા, ગાડી, ચાલતા ચાલતા. પણ આ બધાની વચ્ચે બે ચાર મરદા ઊંચા સ્વરે બોલ્યા, સબવાહિનીમાં. બધા મરદા આ બે ચાર ભાગ્યશાળી મરદા તરફ અહોભાવથી જોઈ રહ્યા, જાણે જીવતા સ્વર્ગ પામ્યા હોય. પેલા ખૂણામાં એક ગંભીર મરદું મૌન પડ્યું હતું, જીવ ગુમાવ્યા પહેલા હતું એ સ્થિતિમાં. એક મરદું એની નજીક ગયું, ખભે હાથ મૂક્યો અને કહ્યું, કંઈક તો બોલ, હવે તો તું મરી ગયો, હવે શેનો ડર, હવે તો બોલાય. બસ આટલું સાંભળતા જ એ નિશાસો નાખી ધીરા સ્વરે બોલ્યું, તમે કમસે કમ દવાખાનું ને દવા તો ભાળ્યા, અંતે કોઈકને સબવાહિની તો મળી, હું તો એ ના પામ્યો. મારો દીકરો બહુ દોડ્યો, બહુ સંપર્ક કર્યા, એના સંપર્કો ખૂબ, વળી દોડવાની તો એને આદત હતી, પણ કશું કામ ના આવ્યું. જેમના માટે દોડ્યો એમણે પણ એને બહુ દોડાવ્યો, આમ તેમ અહીંથી તહીં, પણ એક ખાટલો મારા માટે ના ગોતી શક્યો. મારો દીકરો અંદરનો ભય દૂર કરવા ભારત માતા કી જય, ભારત માતા કી જયના નારા લગાવતો રહ્યો. એને કોઈકે શીખવાડેલું કે જોખમમાં હોઈએ તો ભારત માતા કી જય બોલવાનું. દુનિયા પણ કેટલી સ્વાર્થી, એ જ્યારે જ્યારે બીજાઓ માટે મત માગવા કે મંદિર માટે ફાળો માગવા ગયો, લોકોએ દિલ ખોલીને આપ્યો, પણ બાપ માટે મદદ શું માગી, લોકોએ મોં ફેરવી લીધા. એનો હિન્દુ હોવાનો ગર્વ, વિશ્વગુરુ થવાના અભરખા, રાષ્ટ્રભક્તિના ઉભરા, બધું એક રેમડીસિવીરની અડફેટે ચડી રોળાઈ ગયા. અરે થાળી ને તાળી તો એણે પીટી હતી, દીવડા તો એક બાજુ આતશબાજી કરી હતી, છતાંય ઘરનો મોભી, ઘરનો દીવો બુઝાઈ ગયો અને રોકી ના શક્યો. એ મને રિવરફ્રન્ટ લઈ જતો અને નવી બનેલી એસવીપી હોસ્પિટલ બતાવતો, સ્ટેચ્યુ ઓફ યુનિટી, કાંકરિયા તળાવ, સ્લીપલેન, બધું બતાવી મારો દીકરો રોજ કહેતો, પપ્પા જુઓ મારા સાહેબે શહેરની શકલ બદલી નાખી. અને આજે આજે બાપને શકલ બતાવવા લાયક ના રહ્યો. એને સમજાયું, પણ બહુ મોડું સમજાયું કે એ બધું નકામું હતું, દીવા તળે અંધારું હતું. એના હાથમાં ઝંડો જુઓ છો ને, એ ઝંડો જ મારા મોતનું કારણ છે. મારો દીકરો મારા પહેલા એ આ ઝંડાને સળગાવવા માંગે છે. આટલું કહેતા કહેતા એક મરદાએ એને વચ્ચે રોક્યો અને પૂછ્યું, શું કરે છે તમારો દીકરો? શેનો ઝંડો જાળી રાખ્યાનો આટલો આક્રોશ અને અફસોસ છે તમને? નિષ્પ્રાણ દેહે ઊંડો શ્વાસ લઈ જવાબ વાળ્યો, એ પેજ પ્રમુખ છે. બસ આ શબ્દ કાને પડતા જ મોટા ભાગના મરદા બેઠા થઈ ગયા અને ચીતકારી ઉઠ્યા, દીકરાઓ જાઓ, દીકરાઓ જલ્દી જાઓ, તમે ઘેરથી ઝંડા લઈ આવો. અને મારી આંખ ખુલી, સ્વપ્ન તૂટ્યું. દૂર દૂરથી મરસિયા સ્વર કાનમાં ગુંજવા લાગ્યા, હરતી ફરતી લાશોને મરદાઓ ઢંઢોળે છે, બચા ખૂંચા શેષ જમીરને
મડદાઓ ફંફોળે છે, હરતી ફરતી લાશોને મડદાઓ ઢંઢોળે છે. Okay.